છે અત્યારે ખેતામાં શ્યામ નહીં કંકુતરો આવે છે બધા કોરે મોરે કંકુતરો એમના કંકુતરો હવે સાથે પૂરું કરો એના મેં તો ખેતામાં શ્યામ નહીં તો આખલા તો ગાઢવા પડે કે આ બધું મારા કરી આવવાનું પાવાનું મારે દોખવા મારા કાઢવાનો હે કટલી રેવો ગડીએ ભાડલો પડાયો ઓશના ઉલાડે ચીલા ભાઈ માયા રે લગાડી એ એરંડોમાં બેઠા બેઠા ડગલો રે કરસ એ હવા ચની દોઈ પાણી પોટીઓ મગાલી ભાઈ ઓશના ઉલાડે રોએ માયા રે લગાડી કેમ થા ભાઈ મજામાં આ હું કા એંડો ઢગલો કરો છો કો આ જેમની કંકુતરી આવી છે ત્યાં એડા કાઢી અને બજારમાં ભરાવું કે હા તો પછી કોકનો ચોલ્લા તો કરવા પડે ભાઈ કરવા પડે ભાઈ ચોલ્લા તો કોઈનું લીધેલું આલેલું તો આલું જ પડે યાર કારણ અને હું તો સાચી એકલા મને કંટાળી ગયો હું તો મેળ પડે એવો જબરજસ્ત મેળ પડે એવો છે મારું બેટો ઢગલો મોટો કર્યો છે પણ મારે થોડી તકલીફ તો છે પણ વાત પડવા દે રાત પડવા દે ફેરા તો અંધારી સતન વાયત આવશી પેલા ભાઈ રાત પડવા દો હા રાતે અંગાઈ સતીન વાયત આયો અને વાયત આવશી હા આ તમે ઢગલો કર્યો છો એંડોનો ગો તમે ગો ચેલા ગો તમે પેલો ગાતો આવો ગો તમારો ઓલો ઉડી જશે તમારા ઈંડા એમને તમે ખાલી એક બાજુ વાગા થો જો ઈંડા ના ઉડાડી મેલું તો મેં મારું નોમે મકો થોડી વાર તો વાટ જોઈને બેહો હમણાં હાલ જાય તો જાય ડોખો જબર આવ્યો પણ આ ડોખો કઢાઈ રહ્યો ને પછી શું કરવું હા આ એડા કઢાઈ અને એક બોર બનાવો તમારો બોર બનાવો બોર બનાવો પછી શેતામાં હું તો ભલી વાર જ નહીં યાર પોતારી જોગા ઢગલો કરે છે ને કેટલા ફાળે થયા છે હવે તો વાહ નકર રાતે ચીલા ભાઈ ના ઈંડોમાં ગા અલ્યા હોબળા ચીલા ભાઈ બોલો તમાર તો યાર આમ તો જબરજસ્ત ઈંડા હો જબર એડા તો છે પણ હું નહીં બરાબર સીઝનમાં કોઈ એટલું બધું ભલી વાર નહીં ને એડા જતો રહ્યા તો કંકોત્રીઓ બહુ આવી ગયા જેમની બેમની બધાને કંકોત્રીઓ આવી છે કે તમારે કંકુત્રીઓ આવી એટલે તો આ બધું ડખા તો તમારી યાર બહુ પેલી કહેવાય હો હા તને બહુ એટલે બોર કાઢો કરવો એડા હું કોઈ યાર સારું હેડો પંપ બનાવરાવો પંપ કેનો પંપ બનાવો પેટ્રોલ પંપ બનાવો તો કહું ના બોરનો નવો પંપ બનાવો ને વાહ અરે ચાચા ચાર કોથળા એરંડા થવા એમાં તો ઓહો બોર બનાવો આ બનાવો તે બનાવો ખુશી આ ખુશી બધી તમે હા કહો તમને ના રોવડાવો ને ચેલા તો મને હા બેટા એંડા તો બધા વાગતો વાહ નકર ચેલા ભાઈના એંડોમાં રાતે ગા હું તો લઈ જાવ પણ નોમ બીજાનું આવશે એ તો મને નક્કી ખબર પડી ગઈ કે હાલ પેલો એમ કઈ જોશે કે વાગે તો વાન નકર પછી એરંડોમ ઘા ને એવું બધું કોક વાપરી ગયો હું પણ તમે હા ખાઈ છો મારે જ ભરી જવાય ઈંડા અને નોમ તારું ચાલવું હો આ હરક પદુડા થયા હોય ને જો એરંડા ના ભરી દો ને મકો નહીં માર નોમ હા કો અરે કોક બોલીને કયો એવું લાગે છે મને આ મારો બેટો કોક રાતી ઘા કરતો હતો મારે જોવું પડશે એને નકર રાતી હંતાઈને મારે કોક કરવું પડે ને આ એડા છોડી ગયો તો મારે તો બધું આખું મહેનત ફેલતા હોય યાર શું કરવાનું આજ તો રાતે આવું અભી મજા આયેગા ના ભીડો હા હેડે રાતે હો રાખવા આવશે ચેલા હું બહુ મનેલો હું તમે અત્યારે જ ભરી રાત તો પડવા જ નહીં દેવી જો તો રાતે આ બોખડા જો પોતરો રાવડાર મેલું તો કહેજે તાર તું ચા ખાલી રાત પડવા વાટ જોઈ રહ્યા આ મફોરો ને આખી વાળ કૂદી જાતો સાયકલો ચોરી એટલે મને ખબર નહીં અને આ તો એરન નહીં બે કોતરા ગભા કરીને
સાપને તમારે બે તમે હાકો તમારા હીરાના બધા કોતરો ઉડાડી ના મેલું કે ખળામાં એક દોણો ના રાખું. હા પેલા આ તો તારો ઘા વાગી ગયો દાબીન જો આ જો તારો ખાડો હવે મારું નામ તો નહીં જ આપવાનું મને ખબર છે. એડા તો આજની રાત જ રાખવા હે, કાલ તો લઈ જ લેવા હે. અને કાલ લઈ લઉં એડા ને કે પેલો મન્યો જોઈ ગયો ને નક્કી કોક ને કોક ડખો કરશે તો પાછું મારતો લખલું તા પછી યાર માર તો સોલ્લા પેલો બોરનો પંપ બનાવવાનો હો એટલે મારા તો લઈ જ લેવા હે કાલ તો. હા એડા લઈ લઉં તો ઓહો. હા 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 લાકડી બોલ પેલો મારા એરંડા ઓહો કાલ તો લઈ જ લેવા હું તો કાલ લઈ જ લેવા પછી ઓહો અલ્યા તારી એડા ચોરી ગયા હે લાખે લૂંટોણી જિંદગી મારી રોવા બેહાય નહીં. લાખે લૂંટોણી જિંદગી મારી રોવા બેહાય નહીં. હતું બધું એ હારી ગયો, હતું બધું એ હારી ગયો, કોઈને કહેવાય નહીં. લાખે લૂંટોણી જિંદગી મારી. બધા એડા ચોરી ગયા અને મને લાગે ને પેલો રાત્યો અંધારે સતી ને વાયા ગાતો હતો ને મને લાગે એ જ લઈ ગયેલો હ મન્યો જ. બોલો હું હવે ఇక్కడ જવું પડશે મારે તો વાત તો બધું રમણ ભમણ થઈ જાય મને જવા દે. હવે કહેલો રહ્યો મોકર્યો ગાડી કાઢીને જોતો તો કહેલો પગ પડી રહ્યા ને પડી રહ્યા મને જોવા દે. હા એ જ હોવો જોઈએ એ જ હા મારું સસો સિદ્ધપુર હા.